મીઠાનો પાટો આપણે ભરી નાખીને પછી આપણે પહેલા આપણે પાવડી ખેંચી, પાવડી પછી આપણે રાપ ખેંચી, અને રાપ પછી આપણે આવે દંતારો. તો આપણે પાવડીમાં આપણે પાણાનો ઉપયોગ કરી વજન મૂકી એટલે આપણે મીઠું કપાય, અને રાપમાં જો કે આપણે પાણો મૂકતા જ હોઈએ, અને આપણે દંતારામાં જો અત્યારે કેટલો વજન મૂક્યો. તો બધા પૂછતા કે પાણો મૂકવાનું કારણ હોય, એટલે વજન મૂકવાની થાય શું ફાયદો. તો પહેલો જ ફાયદો એ કે આપણે શરૂઆતમાં પાવડી ઉપર મૂકી એટલે મીઠું કપાય, સમજી ગયા. પછી રાપમાં એ જ માયલું થાય, જો કે એવી રીતે જ કરવાનું થાય. અને આપણે દંતારામાં પાણો મૂકવાનું એ કારણ કે અમુક અગરિયાના પાટામાં એટલું પાણી હોય કે આખો દંતારો તરે, એટલું પાણી ભરી દે. અને આ પાણો મૂકવાથી જે મીઠું છે ને આપણે વજન આવે, અને મીઠું આપણે દંતારો ખેંચી સોટે નહીં. તો